हूँ रावण, दशानंद रावण। लंकापति रावण ने पण ऋषि विश्रवा अने राक्षस राज सुमालीनी पुत्री कैकसीनो पुत्र रावण। राक्षस होवू ए मारी नियति हती, पण मैं मारा बल बुद्धि अने शक्ति थी प्राप्त करी ये मारी प्रगति हती। मारा जन्म माटे कोई आगाही के आकाशवाणी नहोती, हती तो बस अपेक्षा, राक्षस कुळना विजयनी अपेक्षा। राक्षस कुळमां पण तेजस्वी अने यशस्वी बाळक थाय ते हेतु तेमणे माता कैकसी ने योग्य समझण आपी अने राक्षस वंशना कल्याण हेतु पराक्रमी महर्षि विश्रवा पासे जई पुत्र प्राप्ति माटेनु सूचन कर्युं। पोताना पितानी आज्ञाथी माता कैकसी महर्षि विश्रवा पासे गई अने पुत्र प्राप्तिनी इच्छा करी। महर्षिनी अनुमतिथी मनमेळ थयो अने आम पौलत्स्य प्रदेशे मारो एटले के दशग्रीव रावणनो जन्म थयो। पिता विश्रवा पासेथी ज्ञान प्राप्त करी हूँ वेदज्ञ बन्यो अने प्रभु शिवनी भक्ति थी महान शिव भक्त बन्यो। परंतु मारी महत्वाकांक्षा एटले थी पूरी थाय तेम नहोती। मैं मोटा भाई वैश्रवण एटले के कुबेर थी पण वधु बळ मेळववा माटे परम पिता ब्रह्माजीनी कठोर तपस्या करी अने धीरजनी परीक्षा थता मारा दसेय माथा एक पछी एक होमवानु शुरू कर्यु। अंते तपस्याथी प्रसन्न थई परम पिताए दर्शन आप्या अने वरदान मांगवा कह्युं। वरदान स्वरूप हूँ गरुड़, नाग, यक्ष, दैत्य, दानव तथा देवताओथी अवैध्य बन्यो अने पृथ्वीपति बनवा तरफ आगळ वध्यो। हूँ हमेशा महत्वाकांक्षी रह्यो। मैं जे इच्छू ए मैं मेळव्यो, पण ए समयमां मारा माटे जे कहेवायुं के गवायुं ए मारा मते योग्य नथी। मारुं जीवन एक सामान्य व्यक्ति जेवुं ज वीत्युं, परंतु एना अर्थघटन जुदा करवामां आव्या। भय, क्रोध, प्रेम, निष्ठा मारामां पण हता, परंतु तेने जुदू रूप आपी देवामां आव्युं। परंतु आजे मारे पोते ए तमाम गुणों अने मारी पासे रहेला ज्ञाननी ए वातो आप सौनी साथे करवी छे। हूँ सामान्य छु, ए मारे सिद्ध करवू छे। परम ज्ञानी कैकसी नंदन, मारा प्रणाम स्वीकार करो। आम टीखळ न करो महाबली, हूँ फरी आपने कहू छु के हूँ पण एक सामान्य व्यक्ति छु। हूँ असामान्य नहीं बनी शकू, ये बात हूँ जाणु छु, अने एटले ज मारे तने असामान्य बनावो छे। क्षमा करशो, पण हूँ स्वतः मारी नियति नक्की करीश। रावण, क्रोध ए सौथी नीचा स्तरनी लागणी छे। गुस्सा थी आवेश मां आवेलो व्यक्ति वाणी पर नो काबू गुमावे छे अने विवेक चूके छे। आ चुकायलो विवेक ए व्यक्ति ने विनाश तरफ दोरे छे। सामान्य मनुष्य जितेंद्रिय होता नथी। जीवन मां न गमतु थाय त्यारे क्रोध आवो ये स्वाभाविक छे। हूँ प्रतिशोधना संदर्भ मां क्रोधनी वात नथी करतो, परंतु प्रतिक्रियाना संदर्भ मां तेनी वात करू छू। कोईनू खोटू जोईने आवेला क्रोध ने तमे सर्जनात्मक क्रोध नहीं कहो? जवाब आपो महाबली। तारी बात तारा स्थाने योग्य हशे,
પરંતુ આ ક્રોધની જેમ જ તારે જે બીજો ગુણ છોડવો જોઈએ તે છે ગર્વ। ગર્વમાંથી અહંકાર પેદા થાય છે જે વિચાર શક્તિ કુંઠિત કરી નાખે છે। મહાબલી, ગર્વના સંદર્ભમાં હું કહેવા માંગીશ કે જો એ માતૃભૂમિ, માતૃભાષા, કુળ કે કલાના સંદર્ભે લેવાયો હોય તો તે હંમેશા લેવાવો જોઈએ। કોઈ વ્યક્તિ અથાગ પરિશ્રમ કરી પોતાના પ્રારબ્ધને પડકારીને સૌ કરતા આગળ નીકળ્યો હોય તો શું તે અને તેનો પરિવાર તેના પર ગર્વ ન કરે? અને ક્યાંક તમે આત્મગૌરવને તો અહંકારનું નામ નથી આપતા ને? એ તફાવત તો મારાથી વધુ સારી રીતે કોણ સમજી શકે। ગર્વથી અહંકાર અને અહંકાર સમી છે ઈર્ષા। સાપેક્ષતાના અભાવમાંથી ઈર્ષા ઉદ્ભવે છે। સ્વયંની સિદ્ધિ જંગતો વ્યક્તિ જ્યારે બીજી વ્યક્તિને સફળ થતો જોવે ત્યારે મોટા ભાગે તેનામાં આ ભાવ પ્રગટે છે। મહાબલી, ઈર્ષા તો માનસિક છે, મન ચંચળ છે અને વિચારોને રોકી શકાતા નથી। વ્યક્તિ જો કોઈ વસ્તુને જોવે છે અથવા તેને પામવાનું નક્કી કરે છે પછી સતત તેના વિશે વિચારે છે અને વિચારતા વિચારતા આ ભાવ ઉદ્ભવે છે। એટલે તમે સમજ્યા જ હશો કે ઈર્ષાને રોકવી શક્ય નથી। શ્રી, તમે એ ભૂલી રહ્યા છો કે આજે મારો પક્ષ સામાન્ય બનવા તરફ છે, નહીં કે આદર્શ બનવા તરફ। કૃષિથી માંડીને ઋષિ સુધીના બધાને જોયા છે મેં, પરંતુ ધગશના નામે સમયનો વ્યય મને નથી ખપતો। માત્ર એક વસ્તુની પાછળ સર્વસ્વ છોડીને લાગી જાઉં અને બાકી બધાને કોઈ પ્રાધાન્ય જ ન આપવું, હા તો વળી કેવું? અને તારા સામાન્ય વ્યક્તિના સંદર્ભમાં પણ વાત કરું તો એક નેતૃત્વ કાર્ય દરેક દિશામાં આગળ વધવું પડે છે। યુવા વય સુધી પહોંચતા કેટલાક અનુભવ મેં પણ કર્યા છે, તેનું આ પરિણામ માત્ર છે। રાવણ રાવણ રાવણ, વાત માન મારી। શ્રેષ્ઠ, શાંત થાવ। ક્રોધ વિશે વાત કરીને અંશત પણ ક્રોધિત થવું યોગ્ય નથી। હું સ્વસ્થ છું પુલત્સ્ય પૌત્ર, અને તારી વાતોને સ્વીકારવા તૈયાર પણ। ક્યારેક મારી અંદરનો રાજવી ધાર્યું ન થાય ત્યારે પાછો જાગી ઉઠે છે, એનું એકમાત્ર કારણ મહત્વકાંક્ષા છે। મારી તને અસુર શ્રેષ્ઠ બનાવવા માટે રાખેલી મહત્વકાંક્ષા જ આજે કદાચ આ ક્રોધનું કારણ બનીને। પરંતુ શું તમને નથી લાગતું કે મહત્વાકાંક્ષા વિના પ્રગતિ શક્ય છે? કોઈ સામાન્ય વ્યક્તિ મહત્વાકાંક્ષા થકી જ શ્રેષ્ઠ બની શકે છે। ક્યાંક મને અસામાન્ય બનાવવાની ઉતાવળમાં તમે વધુ આગળ તો નથી નીકળી ગયા ને? ના પુત્ર, ના। મને ભય છે રાવણ કે અસુર પોતાનું શાંતિપૂર્ણ જીવન ક્યારે વ્યતીત કરી શકશે, સમગ્ર સૃષ્ટિની દ્રષ્ટિ અસુર તરફ ક્યારે બદલાશે। ભય છે રાવણ, મને ભય છે એ વાતનો, પણ તું અભય બનજે। તમારી મારા પ્રત્યેની લાગણી હું સમજી શકું છું મહાબલી, પરંતુ ભય તો દરેક સજીવ સાથે સંકળાયેલો છે, સમય સાથે માત્ર તેનું રૂપ બદલાય છે। સમગ્ર જીવન પદ, પ્રતિષ્ઠા અને પૈસાના કમાવાના ભયમાં પસાર થાય છે, અને આ સમયમાં મૃત્યુનો ભય તો સાથે ને સાથે,
સાચું કહું તો થોડો ભય તો મને પણ રહે છે. સહમત રાવણ, સહમત. ત્યારે મને સ્વાર્થ પર તારા વિચારો જાણવાની જિજ્ઞાસા થાય છે. અવશ્ય. સ્વાર્થ પર હું એમ વિચારું છું કે દુનિયા ભલે તેને એક હીન અભાવ કહેતી, પણ મનુષ્યના જીવનની દરેક ઈચ્છાના મૂળ તેમાં છે. વ્યક્તિ સતત બીજા વિશે વિચારશે તો પોતાનું જીવન ક્યારે જીવશે? વ્યક્તિના કોઈ પણ અશક્ય વસ્તુ પાછળ સતત સંઘર્ષ કરવાનું કારણ પણ સ્વાર્થ જ છે ને. રાવણ, તું જે થોડું ઘણું સમજો એ વાત જ મારે તને કરવાની હતી, પરંતુ હું સ્વાર્થનો પહેલો વિરોધી છું. તારા ઉદાહરણ તેના સ્થાને યોગ્ય હશે, પરંતુ નિસ્વાર્થ ભાવે કરેલી મદદ મનુષ્ય વર્ષો સુધી યાદ રાખે છે. આજે ઘણા સમયે સમજાયું છે કે હરખ શોકની લાગણી આપણા વિચારોનું પ્રતિબિંબ છે, અને એટલે જ તું તટસ્થતા કેળવ. ઉદાહરણ ગમ્યું મને, પરંતુ અત્યાર સુધી મેં પિતાશ્રી પાસેથી જે સમજણ કેળવી છે તેમાં તો આ બંને ગુણ અગ્રેસર રહ્યા છે. કોઈ પિતા પોતાની દીકરીને વળાવતો હોય ત્યારે શું તે તટસ્થ રહેશે? ઉત્તર આપો અસુર શ્રેષ્ઠ. વાહ રાવણ, તું મને મારા અણગમતા વિષય પર જ લઈ આવ્યો ને. એટલે શું આપ પ્રેમના વિરોધી છો? હું પ્રેમનો વિરોધી નથી, પરંતુ પ્રેમ એ વ્યક્તિને વ્યક્તિ કે વસ્તુના બંધનમાં બાંધી દે છે, અને તેના થકી મનુષ્ય પોતાના ધ્યેય સુધી પહોંચી શકતો નથી. પ્રેમના બંધનથી સદાય સચેત કેમ રહેવાય મહાબલી? જન્મદાતા માતા પિતા પ્રત્યે નાનું બાળક કૃતજ્ઞતા જ પોતાના પ્રેમથી વ્યક્ત કરતું હોય છે. નિરાશા તો સારી, નિરાશા જ મનુષ્યને નવસર્જન તરફ લઈ જાય છે. નિર્ધારિત સમયમાં કાર્ય પૂર્ણ કરાવનારો આ ગુણ છે. રહી વાત નિરાશાની, તો હું માનું છું કે વ્યક્તિ જો ઈચ્છે તો બધું જ કરી શકે, ત્યારે શા માટે જાણે જોઈને તે પ્રયત્ન છોડી દે છે? હું નિરાશાને પલાયન વાત સાથે સરખાવું છું. પ્રયત્નોના અંતે આજે કદાચ તમારી સામે અભિવ્યક્ત થવાની તક મળી. અત્યાર સુધી આપ સૌએ જુદી જુદી રામાયણ સાંભળી અને વાંચીને મારા પ્રત્યેનો દૃષ્ટિકોણ કેળવ્યો હશે. હું જાણું છું કે આપ સૌને મારી તમામ સિદ્ધિઓનો અને મારી શિવ ભક્તિનો પણ ખ્યાલ છે જ, છતાંય મારી વાત આવે ત્યારે તમે સૌ પક્ષપાતી થઈને બેસી જાઓ છો. આજે પણ દશેરાએ મારું દહન કરો છો અને રામ નામ લઈને આનંદ મનાવો છો. એકવાર, બસ એકવાર તો મને અભિવ્યક્ત થવા દીધો હોત. ખેર, તમે બધા ઘણા બુદ્ધિશાળી છો, મારે તમને વધુ નથી કહેવું.
મેં જે મહાબલી સાથે આ વાર્તાલાપ કર્યો એ જ મારા જીવનનો સાર છે. પરંતુ હવે તમે મને સમજી શકશો, મારું સત્ય સાંભળ્યા પછી મને મૂલવી શકશો. ટૂંકમાં મેં પણ સામાન્ય વ્યક્તિ તરીકે જ જીવન વ્યતીત કરવાનો પ્રયત્ન કર્યો. પરંતુ હવે હું આપ પર છોડું છું કે તમારે મારી વાતને કયા સંદર્ભે લેવી. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વારુકમેવ બંધનાત મૃત્યુર્મોક્ષ્ય મામૃતાત.